વેલકમ બેક ટુ માય ચેનલ. દોસ્તો, આજના વિડીયોમાં હું વાત કરવાની છું કેટલીક ટિપ્સો વિશે, જે એવી ટિપ્સો છે જે તમારા રોજિંદા જીવનમાં તમે ઉપયોગમાં લઈ શકો, એટલે કે એ ટિપ્સો તમે મદદરૂપ થશે. દોસ્તો, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, જો તમે મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલ સ્માર્ટ ગુજરાતી ટિપ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને હા દોસ્તો, આ બિલકુલ ફ્રી છે. શરૂઆત કરીએ વિડીયોની, એટલે કે કેટલીક ટિપ્સોની. ટીપ નંબર 1. જો કોઈ વ્યક્તિને ગળામાં ખૂબ કફ થઈ ગયો હોય અને સાથે હેડકી આવતી હોય તો એનાથી તરત છુટકારો મેળવવા માટે ફુદીનાના પાનને સાથે અંજીર ચાવીને ખાવાથી હેડકી અને કફ દૂર થાય છે. ટીપ નંબર 2. જો કોઈ વ્યક્તિના મોઢામાંથી દુર્ગંધ આવતી હોય તો એ દુર્ગંધ દૂર કરવા માટે ઘરેલું ઉપાય પણ છે. એમ તો બજારમાં ઘણા બધા માઉથ વોશ મળે છે, એ પણ સારા જ હોય છે, પણ જો કોઈ વ્યક્તિ ઘરેલું ઉપાય અજમાવવા માંગતો હોય તો આ જરૂરથી અપનાવવું જોઈએ. ફુદીનાના તાજા રસ કાઢવાનો છે અને એ રસને પાણી સાથે મિક્સ કરવાનું છે, અને ત્યારબાદ આપણે જે રીતે મીઠાના કોગળા કરીએ છીએ એ જ રીતે આ ફુદીનાના રસનો એટલે કે પાણીનો કોગળા કરવાના છે. આ ઉપાય સવાર અને સાંજ કરવાથી મોઢાની દુર્ગંધ હંમેશા માટે દૂર થઈ જાય છે. ટીપ નંબર 3. જો કોઈ વ્યક્તિને દાદર અથવા તો ખરજવું થઈ ગયું હોય તો એણે શું કરવું જોઈએ? તો બીટના પાનનો રસ કાઢવાનો છે. એ રસને મધ સાથે ભેળવીને દાદર પર લગાવવાથી રાહત થાય છે, એટલે કે ખંજવાળ નથી આવતી, સાથે બળતરા પણ નથી થતા, અને આ ઉપાય અજમાવવાથી અઠવાડિયામાં દાદર ઠીક થઈ જાય છે, એટલે કે ખરજવું ઠીક થઈ જાય છે. ટીપ નંબર 4. જો કોઈ વ્યક્તિ એનિમિયાથી પીડાતું હોય તો એ વ્યક્તિએ બીટનો રસ પીવો જોઈએ. દિવસમાં 3 વખત બીટનો રસ 1 ગ્લાસ જેટલો પીવાથી રક્તમાં લાલ કણની માત્રા વધે છે. બીટમાં આયર્નનું પ્રમાણ વધુ હોવાથી તેનું સેવન કરવાથી ફાયદા થાય છે, અને સાથે બીટનું સેવન કરવાથી શરીરમાં લોહી વધે છે. ટીપ નંબર 5. ભોજન બાદ વરિયાળી ખાવાથી ભોજન સરળતાથી પચે છે. વરિયાળી ચાવવાથી પેટ હળવું થાય છે અને પાચન શક્તિ પણ વધે છે વરિયાળી ખાવાથી. ટીપ નંબર 6. નાના બાળકને પેટમાં દુખતું હોય અને એને દવા ના પીવડાવી હોય તો ઘરેલું ઉપાય દ્વારા પણ પેટનો દુખાવો દૂર કરી શકાય છે. વરિયાળીનો રસ પીવડાવવાથી નાના બાળકનું પેટમાં દુખવાનું બંધ થઈ જાય છે. ટીપ નંબર 7. મહિલાઓમાં માસિક ધર્મની શરૂઆત પહેલાં જ પેટમાં દુખાવો થાય છે, તો એ પેટનો દુખાવો કઈ રીતે દૂર કરવો જોઈએ? તો બદામ લેવાની છે 8 થી 10 અને એને આખી રાત પાણીમાં પલાળીને સવારે તેની છાલ ઉતારીને ચાવીને ખાવાની છે. આ પ્રયોગ માસિક ધર્મના 15 દિવસ પહેલાં કરવો જરૂરી છે. બદામને નિયમિત સવાર સાંજ ખાવામાં આવે તો ઘણો ફાયદો થાય છે, પરંતુ આ બદામને નાસ્તા પહેલાં ચાવીને ખાવી જોઈએ. ટીપ નંબર 8. કટલેક્સનું મિશ્રણ બનાવતી વખતે જો કટલેક્સનું મિશ્રણ ઢીલું થઈ ગયું હોય તો બ્રેડને પાણીમાં પલાળીને ત્યારબાદ એને આ કટલેક્સના મિશ્રણમાં મિક્સ કરી દેવાથી કટલેક્સ બરાબર બનશે અને કટલેક્સ ખાવામાં પણ ક્રિસ્પી લાગશે અને સ્વાદિષ્ટ પણ લાગશે. તો આ ઉપાય જરૂરથી એકવાર કરજો જ્યારે પણ તમારો કટલેક્સનો મિશ્રણ ઢીલો પડી જાય ત્યારે. ટીપ નંબર 9. લસણની કળીઓને ફટાફટ 1 જ મિનિટમાં છોડવા માટે શું કરવું જોઈએ? તો માઇક્રો ઓવનમાં આ લસણની કળીઓને છૂટી કરીને મૂકવાની છે, જેનાથી છોતરા સરળતાથી ઉતરી જાય છે, અને આ ઉપાય અજમાવવાથી તમારો ટાઈમ પણ બચશે અને તમારું કામ ઝડપી થશે. ટીપ નંબર 10. મચ્છરના ડંખ પર લીંબુનો રસ લગાવવાથી બળતરા દૂર થાય છે અને સાથે ખંજવાળ પણ દૂર થાય છે. ટીપ નંબર 11. જો કોઈ વ્યક્તિના ગળામાં દુખાવો થતો હોય તો એણે 1 ગ્લાસ પાણીમાં અડધા લીંબુનો રસ અને ચપટી મીઠું ભેળવીને કોગળા કરવામાં આવે તો ગળાનો દુખાવો દૂર થાય છે. આ ઉપાય દિવસમાં 1 વાર કરવાથી તાત્કાલિક રાહત મળે છે. ટિપ્સ નંબર 12. બાફેલા બટાકાનું પાણી આપણે હંમેશા ફેંકી દઈએ છીએ, પરંતુ આ જ બટાકાનું પાણી આપણે ઉપયોગમાં લઈ શકાય છે. તો કઈ રીતે? બાફેલા બટાકાનું પાણી જે વધ્યું છે એને ફેંકવાના બદલે એક વાસણમાં રાખવાનું છે અને એમાં આપણા ચાંદીના ઘરેણાં હોય એને બોળવાના છે 1 કલાક સુધી,
અને ત્યારબાદ એને સાફ કરવાના છે, જેનાથી આપણા ચાંદી પર એટલે કે જે ઘરેણાં છે એના પર જે કાળાશ આવી હોય એ દૂર થાય છે અને સાથે આપણા ચાંદીના ઘરેણાં પહેલાં નવા હતા એવા જ દેખાશે. તો બટાકાનું પાણી ફેંકવાના બદલે આપણે આ ઉપાય કરવો જોઈએ, જેનાથી આપણા પૈસાની બચત પણ થશે અને ટાઈમ પણ બગડશે નહીં. ટિપ્સ નંબર 13. સિલ્કની સાડી કોને પહેરવાનું ન ગમે, એટલે કે કઈ બેનને પહેરવાનું ન ગમે, પરંતુ આ સિલ્કની સાડીમાં ઘણીવાર જીવાત પડી જાય છે. તો આ સિલ્કની સાડીમાં જીવાત ન પડે એના માટે શું કરવું જોઈએ? તો સિલ્કની સાડીઓની વચ્ચે 2-3 લવિંગ રાખવાથી સિલ્કના કાપડમાં જીવાત નહીં પડે અને તમારી સાડી લાંબા સમય સુધી નવી જ રહેશે. દોસ્તો, આ હતી કેટલીક ટિપ્સો જે તમારા રોજિંદા જીવનમાં તમને હેલ્પફુલ લાગશે. દોસ્તો, મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને જરૂરથી એક લાઈક આપજો અને તમને મદદગાર બને તો તમારા બીજા મિત્રો સાથે પણ શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.